આજે આપણે બનાવીશું નાના અને મોટા બધાને ભાવતા એવા બટેટાનો શીરો, જે ફક્ત થોડી જ વારમાં બની જાય છે. તો ચાલો જોઈ લઈએ શીરો બનાવવા માટેની સામગ્રી. મેં અહીં લીધા છે બાફેલા બટેટા, જેને મેં મેશ કરી લીધા છે. ત્યારબાદ લીધી છે 3 ચમચી જેટલી ખાંડ, ત્યારબાદ લીધું છે શુદ્ધ ઘી, ત્યારબાદ લીધું છે 1 બાઉલ દૂધ, ત્યારબાદ લીધી છે એલચી, જેને મેં ખાંડણીમાં ખાંડી લીધી છે, અને લીધી છે છીણેલી બદામ. હવે ગેસ ઓન કરી અને તેની ઉપર ગરમ થવા માટે મૂકશે કઢાઈ. ત્યારબાદ તેમાં એડ કરશું થોડું ઘી. હા, થોડા જ ઘીમાં આ શીરો એકદમ પરફેક્ટ બનશે, તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ત્યારબાદ તેમાં એડ કરશું બાફેલા બટેકા. અને બટેકાને ઘી સાથે સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં એડ કરશું દૂધ અને 3 ચમચી જેટલી ખાંડ. જો તમે વધારે સ્વીટ ખાતા હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો. હવે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરશું. આપણે શીરાને સતત હલાવતા રહેશું, જેથી બટેટા છે એ દૂધ અને ખાંડ સાથે એકદમ સરખી રીતે ભળી જાય. અને જ્યાં સુધી શીરો ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ગેસ પર હલાવતા રહેશું. બટેટાના શીરાની ખાસ વાત એ છે કે આ શીરો ખૂબ જ ઓછી સામગ્રીથી અને ફટાફટ બની જાય છે, અને બધાને ખૂબ જ પસંદ આવે છે. તમે જોઈ શકો છો કે શીરો હવે ઘટ થઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે એડ કરશું એલચી પાવડર. એલચી એડ કરવાથી શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે બટેકાના શીરાને ફરાળમાં તો લઈ જ શકો છો, પણ ઘણા લોકો બટેટાના શીરાનો પ્રસાદ તરીકે પણ ઉપયોગમાં લે છે. ત્યારબાદ તેમાં એડ કરશું બદામ. બસ હવે આપણે વધારે તેને નથી પકાવવાનો, બસ 2 જ મિનિટમાં આપણે હલાવીને ગેસ બંધ કરીશું. તો છે ને ખૂબ જ સરળ રેસીપી. તો તમે પણ બટેકાનો શીરો ઘરે જરૂરથી ટ્રાય કરો. અને જો તમને બટેકાના શીરાની રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારી નવી રેસીપીઓની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. થેન્ક યુ.